હેલો ગાઈઝ, કેમ છો મિત્રો? બધા મજામાં? આજે અમે મહેસાણા બાજુ ગયા હતા. ત્યાંથી અમે આ ચકલીઓ માટે માળો લીધો છે. દેખવામાં બહુ જ સરસ છે. આની અંદર ચકલીઓ બેસે છે. એની અંદર અમે દાણા બી નાખ્યા છે, બરાબર. અને એના માટે અહીંયા પાણી બી ભરીને મૂક્યું છે. પક્ષીઓ માટે તમે પણ કંઈક આવું કરો.